ત્યારબાદ આપણે પ્રોપર્ટી નંબર 3 એટલે કે થિયરમ 8.3, ઇફ each pair of opposite sides of a quadrilateral is equal then it is a parallelogram. માની લ્યો કે અહીં એક ક્વાડ્રિલેટરલ છે. જો આ ક્વાડ્રિલેટરલની અંદર ઓપોઝિટ સાઇડની દરેક પેર ઇક્વલ હોય તો તે ક્વાડ્રિલેટરલને શું કહી શકાય? પેરેલોગ્રામ. માની લો કે આ ક્વાડ્રિલેટરનું નામ છે A, B, C અને D. આ ક્વાડ્રિલેટરની અંદર ઓપોઝિટ સાઇડની ટોટલ 2 પેર હોય. આ પહેલી પેર થશે, એટલે કે ઓપોઝિટ સાઇડની પેરમાં મેજર કેવા હોય? ઇક્વલ હોય. આ સેકન્ડ પેર થશે, તો આ 2 સાઇડના મેજર ઇક્વલ. તો આ ક્વાડ્રિલેટરલને તમે શું કહી શકો છો? પેરેલલોગ્રામ. કોઈ પણ ક્વાડ્રિલેટરલની અંદર ઓપોઝિટ સાઇડની દરેક પેર એટલે કે ઈચ પેર કેવી થવી જોઈએ? ઇક્વલ. આ ફર્સ્ટ પેર છે તો આ 2 ઇક્વલ છે, આ સેકન્ડ પેર છે તો આ 2ના મેજર ઇક્વલ છે, તો આ ક્વાડ્રિલેટરને શું કહી શકાય? પેરેલોગ્રામ કહી શકાય. તો આ તમારી થઈ પ્રોપર્ટી નંબર 3. ત્યારબાદ પ્રોપર્ટી નંબર 4, ઇન એ પેરેલોગ્રામ ઓપોઝિટ એંગલ્સ આર ઇક્વલ. અગાઉ શું વાત કરી ગયા આપણે? ઓપોઝિટ સાઇડ તો ઇક્વલ હોય. હવે શું વાત કરીએ આપણે? ઓપોઝિટ એંગલ ઇક્વલ હોય. તો સમજાવી દઉં તમને મિત્રો. માની લ્યો કે અહીંયા એક પેરેલોગ્રામ ડ્રો કરીએ આપણે, અને નામ દાખલા તરીકે હું આપી દઉં PQRS. તો આ બંને ઓપોઝિટ એંગલ થશે, તો આ બેના મેજર શું થવા જોઈએ? ઇક્વલ થવા જોઈએ. એવી રીતે આ બંને છે એ ઓપોઝિટ એંગલ થશે, તો આ બેના મેજર શું હોવા જોઈએ? ઇક્વલ હોવા જોઈએ. એટલે કે આ પ્રોપર્ટી એવું કહેવા માગે છે, પેરેલોગ્રામની અંદર ઓપોઝિટ એંગલના મેજર શું હોય? ઇક્વલ હોય. આ બંને ઓપોઝિટ એંગલ છે તો આ બંનેના મેજર ઇક્વલ છે. આ બંને ઓપોઝિટ એંગલ છે તો આ બેના મેજર શું છે? ઇક્વલ હોય. તો પેરેલોગ્રામની અંદર ઓપોઝિટ સાઇડના મેજર સરખા હોય. અને સેકન્ડ પ્રોપર્ટી શું થઈ? ઓપોઝિટ એંગલના મેજર સરખા હોય. તો આ બંને વસ્તુ યાદ રાખવાની. તો અત્યાર સુધી મિત્રો ટોટલ 4 પ્રોપર્ટી આપણે શીખી ગયા. ફર્સ્ટ પ્રોપર્ટીમાં કે કોઈ પણ એક ડાયાગોનલ પેરેલોગ્રામની અંદર ડ્રો કરો તો શું કરે? 2 કોંગ્રુઅન્ટ ટ્રાયેંગલની અંદર ડિવાઈડ કરે. કોને ડિવાઈડ કરે? પેરેલોગ્રામને. શેમાં ડિવાઈડ કરે? તો કે 2 કોંગ્રુઅન્ટ ટ્રાયેંગલ્સમાં. પછી તો કે ઓપોઝિટ સાઇડ ઇક્વલ હોય પેરેલોગ્રામની અંદર. પછી કે જો કોઈ પણ ક્વાડ્રિલેટર હોય ને પેરેલોગ્રામ કહી શકાય, એના માટે આ તમને સમજાવવા માંગે છે ત્રીજી પ્રોપર્ટી, કે કોઈ પણ ક્વાડ્રિલેટર અને પેરેલોગ્રામ કહેવા માટેની એક કન્ડિશન તમને આપી કે જો ઓપોઝિટ સાઇડના મેજર ઇક્વલ હોય, દરેક ઓપોઝિટ સાઇડની દરેક પેરમાં મેજર જો ઇક્વલ હોય તો તે ક્વાડ્રિલેટરને શું કહી શકાય? પેરેલોગ્રામ. ચોથી કન્ડિશનમાં શું વાત કરીએ? ઓપોઝિટ એંગલના મેજર શું હોય? ઇક્વલ હોય. ત્યારબાદ આપણે ચર્ચા કરીએ 5મી પ્રોપર્ટી. ઇફ ઇન એ ક્વાડ્રિલેટર each pair of opposite angles are equal then it is called a parallelogram. આની આગળની પ્રોપર્ટીમાં શું વાત કરી ચૂકીએ આપણે? તો કોઈ પણ ક્વાડ્રિલેટરની અંદર ઓપોઝિટ સાઇડની દરેક પેર જો ઇક્વલ હોય તો તેને શું કહી શકાય? પેરેલોગ્રામ. અહીંયા સેકન્ડ કન્ડિશન કે કોઈ પણ ક્વાડ્રિલેટરને આપણે પેરેલોગ્રામ કેવો હોય તો એના માટેની કન્ડિશન છે કે જો ઓપોઝિટ એંગલના ઇક્વલ હોય તો તે ક્વાડ્રિલેટરને શું કહી શકાય? પેરેલોગ્રામ. એક એક્ઝામ્પલ આપીને સમજાવી દઉં મિત્રો. માની લો કે અહીંયા હું એક ક્વાડ્રિલેટર ડ્રો કરું છું અને નામ દાખલા તરીકે આપણે આપી દઈએ XYZW. જો આ ક્વાડ્રિલેટરની અંદર ઓપોઝિટ એંગલના મેજર શું હોય? ઇક્વલ. એટલે કે આ બેના મેજર ઇક્વલ હોય અને આ બંનેના મેજર શું હોય? ઇક્વલ હોય. તો આ ક્વાડ્રિલેટરને શું કહી શકાય? તમે આ ક્વાડ્રિલેટરને આપણે પેરેલોગ્રામ કહી શકાય. જો કોઈ પણ ક્વાડ્રિલેટરની અંદર ઓપોઝિટ એંગલના મેજર શું હોય? ઇક્વલ હોય તો તે ક્વાડ્રિલેટરને શું કહી શકાય? પેરેલોગ્રામ કહી શકાય. ત્યારબાદ લઈએ આપણે 6ઠી પ્રોપર્ટી, ધ ડાયાગોનલ્સ ઓફ એ પેરેલોગ્રામ બાયસેક્ટ ઈચ અધર. આ પ્રોપર્ટી પર તમને એક એક્ઝામ્પલ દ્વારા સમજાવી દઉં તમને. ચલો મિત્રો, અહીંયા હું પેરેલોગ્રામ ડ્રો કરી દઉં. આ એક પેરેલોગ્રામ છે અને નામ આપી દે આપણે PQRS. અને બંનેના મિત્રો ડાયાગોનલ્સ ડ્રો કરી દઈએ. માની લો કે આ ડાયાગોનલ એકબીજાને M પોઈન્ટમાં ઇન્ટરસેક્ટ કરે છે. તો પ્રોપર્ટી શું કહેવા માગે છે? પ્રોપર્ટી એકવાર ફરીવાર રિપીટ કરી દઈએ કે ડાયાગોનલ્સ ઓફ એ પેરેલોગ્રામ બાયસેક્ટ ઈચ અધર. મીન્સ કે 2 સરખા ટુકડા. બાયસેક્ટ ઈચ અધર એનો મિનિંગ શું થાય? 2 સરખા ટુકડા કરે છે. તો આ બંને ડાયાગોનલ એકબીજાને M પોઈન્ટમાં ઇન્ટરસેક્ટ કરતા હોય, પ્રોપર્ટી એવું કહેવા માગે છે ડાયાગોનલ બાયસેક્ટ ઈચ અધર.
ઇન પેરેલોગ્રામ ધ ડાયાગોનલ્સ બાયસેક્ટ ઈચ અધર. એનો મિનિંગ શું થાય? જેટલું મેજર પીએમનું હોય એટલું જ મેજર કોનું થશે? એમઆરનું. સેમ ટુ સેમ સેકન્ડ કન્ડિશન એવી થશે. આ તમારી ફર્સ્ટ કન્ડિશન. સેકન્ડ કન્ડિશન શું થાય? જેટલું મેજર ક્યુએમનું હોય એટલું જ એમએસનું હોય. તો આ બંને ઉપરથી આપણે કહી શકાય કે ડાયાગોનલ્સ છે એકબીજાને બાયસેક્ટ કરે છે. ઇન પેરેલોગ્રામ ડાયાગોનલ બાયસેક્ટ ઈચ અધર. એટલે જેટલું મેજર પીએમનું હોય એટલું જ કેટલું હોય? એમઆરનું હોય. જેટલું મેજર ક્યુએમનું હોય એટલું જ એમએસનું હોય. તો આ પ્રોપર્ટીને શું કહી શકાય? ઇન પેરેલોગ્રામ ડાયાગોનલ બાયસેક્ટ ઈચ અધર. અને પછી 7મી પ્રોપર્ટી મિત્રો, ઇફ ધ ડાયાગોનલ્સ ઓફ એ ક્વાડ્રિલેટરલ બાયસેક્ટ ઈચ અધર ધેન ઇટ ઇઝ એ પેરેલોગ્રામ. કે જો કોઈ પણ, આ એક નવું એક્ઝામ્પલ લઉં મિત્રો. આ એક ક્વાડ્રિલેટરલ છે. આને હું નામ આપી દઉં એક્સ વાય ઝેડ ડબલ્યુ. હવે આના ડાયાગોનલ બાયસેક્ટ કરે એકબીજાને. એક જ મિનિટ. ક્યુ દાખલા તરીકે ક્યુ પોઈન્ટમાં ઇન્ટરસેક્ટ કરે છે. તો જેટલું મેજર એક્સ ક્યુનું થાય એટલું જ મેજર જો ક્યુ ઝેડનું થાય, અને જેટલું મેજર વાય ક્યુનું થાય એટલું જ ક્યુ ડબલ્યુનું થાય. આનો મતલબ શું થાય? કે જો કોઈ પણ ક્વાડ્રિલેટરલના ડાયાગોનલ્સ એકબીજાને બાયસેક્ટ કરતા હોય, મીન્સ કે આ રીતે થતું હોય, તો તે ક્વાડ્રિલેટરલને તમે શું કહી શકો છો? તો તે ક્વાડ્રિલેટરલને, તો મિત્રો આ એક ક્વાડ્રિલેટરલ છે. ક્વાડ્રિલેટરની અંદર જો ડાયાગોનલ એકબીજાને બાયસેક્ટ કરતા હોય, એટલે કે આ રીતનું થતું હોય, તો આ ક્વાડ્રિલેટરલને તમે શું કહી શકો છો? પેરેલલોગ્રામ. હજી એકવાર રિપીટ કરી દે મિત્રો, કોઈ પણ ક્વાડ્રિલેટરમાં ડાયાગોનલ છે એકબીજાને બાયસેક્ટ કરતા હોય, મતલબ કે આ વસ્તુ પોસિબલ થતી હોય, તો આ ક્વાડ્રિલેટરને શું કહી શકાય? પેરેલોગ્રામ. હવે મિત્રો ટેક્સ્ટબુકની અંદર આ જે 8મી પ્રોપર્ટી થિયરમ 8.8, એને આ રીતનું ટાઇટલ આપેલું છે, અનધર કન્ડિશન ફોર એ ક્વાડ્રિલેટર ટુ બી એ પેરેલોગ્રામ. કે કોઈ પણ ક્વાડ્રિલેટર છે એ પેરેલોગ્રામ છે કે નહીં ચેક કરવા માટેની એક અનધર કન્ડિશન, એવું ટાઇટલ આપેલું છે 8મી પ્રોપર્ટીને. 8મી પ્રોપર્ટી સમજાવી દઉં. એ ક્વાડ્રિલેટરલ ઇઝ એ પેરેલોગ્રામ. કોઈ પણ ક્વાડ્રિલેટરને પેરેલોગ્રામ કહી શકાય. ક્યારે? તો કન્ડિશન આપેલી, ઇફ a pair of opposite side is equal and parallel. આ થોડુંક બે વાર આવી ગયું છે મિત્રો. કે જો કોઈ પણ ક્વાડ્રિલેટરલ છે એને પેરેલોગ્રામ ક્યારે કહી શકાય? તો એને ચેક કરવા માટેની અનધર કન્ડિશન, એટલે કે એક્સ્ટ્રા કન્ડિશન. તો આ કન્ડિશન એવું કહેવા માંગે છે, કોઈ પણ ક્વાડ્રિલેટરલને પેરેલોગ્રામ કહી શકાય, પરંતુ ક્યારે? તો કે જો આ કન્ડિશન ફોલો થાય, ઇફ a pair of opposite side is equal and parallel. જો કોઈ પણ ક્વાડ્રિલેટરલની અંદર ઓપોઝિટ સાઇડની પેર ઇક્વલ પણ થવી જોઈએ અને શું થવું જોઈએ? પેરેલલ પણ થવું જોઈએ. તો આ ક્વાડ્રિલેટરલને શું કહી શકાય? પેરેલોગ્રામ કહી શકાય. તો મિત્રો ટોટલ 8 પ્રોપર્ટી થઈ. છેલ્લી વાર રિવિઝન કરાવી દઉં. પહેલી પ્રોપર્ટી કે જો પેરેલોગ્રામની અંદર કોઈ પણ એક ડાયાગોનલ ડ્રો કરો તો તે ડાયાગોનલ શું કરે? તો કે ટ્રાયેંગલને બે કોંગ્રુઅન્ટ ટ્રાયેંગલમાં ડિવાઈડ કરે. સેકન્ડ પ્રોપર્ટી, ઓપોઝિટ સાઇડ પેરેલોગ્રામની અંદર ઓપોઝિટ સાઇડ કેવી હોય? ઇક્વલ હોય. થર્ડ પ્રોપર્ટી કે જો કોઈ પણ ક્વાડ્રિલેટર હોય એમાં ઓપોઝિટ સાઇડની દરેક પેર જો ઇક્વલ થતી હોય તો તે ક્વાડ્રિલેટરને શું કહી શકાય? પેરેલોગ્રામ. ચોથી પ્રોપર્ટી કે પેરેલોગ્રામની અંદર ઓપોઝિટ એંગલ્સ કેવા હોય? ઇક્વલ હોય. પાંચમી પ્રોપર્ટી કે જો કોઈ પણ ક્વાડ્રિલેટરની અંદર ઓપોઝિટ એંગલ ઇક્વલ થતા હોય તો તે ક્વાડ્રિલેટરને શું કહી શકાય? પેરેલોગ્રામ. છઠ્ઠી પ્રોપર્ટી કે જો કોઈ પણ પેરેલોગ્રામની અંદર ડાયાગોનલ્સ છે એકબીજાને બાયસેક્ટ કરતા હોય છે. સાતમી પ્રોપર્ટી, ઇફ ધ ડાયાગોનલ્સ ઓફ એ ક્વાડ્રિલેટર બાયસેક્ટ ઈચ અધર ધેન ઇટ ઇઝ એ પેરેલોગ્રામ. કોઈ પણ ક્વાડ્રિલેટરના ડાયાગોનલ એકબીજાને બાયસેક્ટ કરતા હોય તો તે ક્વાડ્રિલેટર કેવો હોય? પેરેલોગ્રામ હોય. આઠમી કન્ડિશન કે કોઈ પણ ક્વાડ્રિલેટર છે એ પેરેલોગ્રામ છે કે નહીં ચેક કરવા માટેની અનધર કન્ડિશન. તો કોઈ પણ ક્વાડ્રિલેટરની અંદર ઓપોઝિટ સાઇડની જે પેર હોય ઇક્વલ પણ થવી જોઈએ અને પેરેલલ પણ થવી જોઈએ. તે પેરેલલ પણ થવી જોઈએ તો તે ક્વાડ્રિલેટરને શું કહી શકાય? પેરેલોગ્રામ. તો મિત્રો આપણે ચર્ચા કરી, કોની ચર્ચા કરી? પ્રોપર્ટીઝ ઓફ પેરેલોગ્રામ. હવે આપણે 1 by 1 અલગ અલગ પ્રોપર્ટીઝ વિશે ચર્ચા કરશી. એમાં લાઇનમાં કોણ આવે છે? તો પ્રોપર્ટીઝ ઓફ સ્ક્વેર, સ્ક્વેરની પ્રોપર્ટીઝ. મિત્રો એક વસ્તુ તમને કહી દઉં કે જે તમે આ શીખી ગયા કે પ્રોપર્ટીઝ ઓફ પેરેલોગ્રામ, અને હવે તમે શું શીખવાના? પ્રોપર્ટીઝ ઓફ સ્ક્વેર, ત્યારબાદ પ્રોપર્ટીઝ ઓફ રેક્ટેંગલ, પ્રોપર્ટીઝ ઓફ રોમ્બસ, પ્રોપર્ટીઝ ઓફ કાઇટ. તો મિત્રો આ જે બધી જ પ્રોપર્ટીઝ છે તે 10મા ધોરણ માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. તો બધી જ પ્રોપર્ટી ધ્યાનથી સમજી લેવી અને યાદ રાખવી. ન સમજાય તો મને પૂછી લેવું. તો સ્ટાર્ટ કરી દઈએ આપણે પ્રોપર્ટીઝ ઓફ સ્ક્વેર. મિત્રો તમને ખબર જ હોય સ્ક્વેરની પ્રોપર્ટી મોટા ભાગની.
અમુક પ્રોપર્ટી અહીંયા નવી છે જે તમારે યાદ રાખવાની છે. હું તમને એક્ઝામ્પલ સહિત એક એક પ્રોપર્ટી સમજાવી દઉં. એક સ્ક્વેર હું અહીંયા દોરી નાખું છું. અને નામ આપી દે PQRS. 1 by 1 પ્રોપર્ટી સ્ટાર્ટ કરી દે. આ એક શું છે તમારો સ્ક્વેર છે. સ્ક્વેરની અલગ અલગ કેટલી પ્રોપર્ટી છે તે 1 by 1 આપણે સ્ટાર્ટ કરી દઈએ અને આમાં હું તમને સમજાવતો જાઉં છું. ફર્સ્ટ પ્રોપર્ટી કે મેઝર ઓફ ઓલ 4 સાઇડ્સ આર કોંગ્રુઅન્ટ મીન્સ સેમ. કોંગ્રુઅન્ટ મીન્સ કે સરખું હોય, કે સ્ક્વેરની અંદર 4 સાઇડના મેઝર શું હોય, સરખા હોય. કોંગ્રુઅન્ટ મીન્સ સરખા હોય. તો આ સરખી ડિઝાઇન શું દર્શાવે છે, 4 સાઇડના મેઝર શું હશે, ઇક્વલ હશે. આ ફર્સ્ટ પ્રોપર્ટી, સ્ક્વેરની 4 સાઇડના મેઝર શું હોય, ઇક્વલ હોય. સેકન્ડ પ્રોપર્ટી કે ઈચ એંગલ ઇઝ ઓફ 90 ડિગ્રી. સ્ક્વેરની અંદર દરેક એંગલ કેટલાનો હોય, 90 ડિગ્રી. તો આપણે દર્શાવી દઈએ. તો 4 એંગલ શું હોય, 90ના. તમને ખબર જ હશે જે આ નોટેશન છે એ શું દર્શાવે છે, 90 ડિગ્રીનો એંગલ દર્શાવે છે. થર્ડ પ્રોપર્ટી, ધ ડાયાગોનલ્સ ઓફ એ સ્ક્વેર બાઇસેક્ટ ઈચ અધર એટ રાઇટ એંગલ. બાઇસેક્ટ તો કરતા હોય પણ કઈ જગ્યાએ બાઇસેક્ટ કરતા હોય, રાઇટ એંગલ પાસે. એટલે કહેવાનો મિનિંગ એવો છે કે આની અંદર હું જો ડાયાગોનલ ડ્રો કરું, એક ડાયાગોનલ શું થશે, PR, અને સેકન્ડ ડાયાગોનલ શું થશે, QS. માની લો એકબીજાને M પાસે બાઇસેક્ટ કરે, તો બાઇસેક્ટ કરે એનો મિનિંગ તમને ખબર જોઈએ કે શું થાય, કે જેટલું મેજર PM થાય એટલું જ શું થાય, MR થાય. અને સેકન્ડ કન્ડિશન, જેટલું મેજર QM થાય, જેટલું QM થાય એટલું જ શું થાય, ઇક્વલ કોને થાય, MS ને. તો આ સ્ક્વેરની અંદર ડાયાગોનલ એકબીજાને બાઇસેક્ટ કરતા હોય, બાઇસેક્ટ કરતા હોય એનો મિનિંગ આ થાય. પરંતુ શું એક્સ્ટ્રા કહેવાનું આવેલું છે એમાં, કે બાઇસેક્ટ તો કરે છે પરંતુ કઈ જગ્યાએ બાઇસેક્ટ કરે છે, રાઇટ એંગલ પાસે. એટલે કહેવાનો મિનિંગ શું છે, અહીંયા બનતા ટોટલ 4 એંગલ. અહીંયા એંગલ, આ એંગલ હશે એ પણ 90 ડિગ્રીનો બનશે, આ એંગલ પણ 90 ડિગ્રીનો બનશે, આ એંગલ પણ 90 ડિગ્રીનો બનશે, અને આ એંગલ પણ કેવો બનશે, 90 ડિગ્રીનો. એટલે કહેવાનો મિનિંગ એવો છે કે 4 એંગલ બનશે, એ 4 એંગલ શું હશે, 90 ડિગ્રીના. તમને આમાં ન સમજાતું હોય તો એક એક્સ્ટ્રા એક્ઝામ્પલ આપી દઉં. માની લ્યો કે આ એક સ્ક્વેર છે, તો આની અંદર હું ડાયાગોનલ્સ ડ્રો કરું, તો ડાયાગોનલ્સ બાઇસેક્ટ તો કરે છે, બાઇસેક્ટ કરે એનો મિનિંગ તમને સમજાય, પરંતુ ક્યાં બાઇસેક્ટ કરે છે, રાઇટ એંગલ. એટલે કહેવાનો અર્થ એવો કે અહીં જે ટોટલ 4 એંગલ બને, અહીંયા ફર્સ્ટ એંગલ બનશે, અહીંયા સેકન્ડ, અહીંયા થર્ડ અને ફોર્થ. આ 4 એંગલ કેટલાના બનશે, 90, 90, 90 અને 90. અને પછીની પ્રોપર્ટી, ડાયાગોનલ્સ ઓફ એ સ્ક્વેર આર ઇક્વલ. આ એક સ્ક્વેર છે PQRS, તો એના ડાયાગોનલ શું થાય, ઇક્વલ. મીન્સ કે જેટલું મેજર PR નું થાય એટલું જ મેજર કોનું થશે, QS. મતલબ સ્ક્વેરની અંદર બંને ડાયાગોનલ્સના મેજર શું હોય, ઇક્વલ હોય. મતલબ કે જેટલું માપ PR નું છે એટલું જ માપ કોનું હશે, QS નું. તો ટોટલ કેટલી પ્રોપર્ટી થઈ સ્ક્વેરની, 4. ફરીવાર રિપીટ કરી દઈએ કે સ્ક્વેરની અંદર 4 સાઈડના મેજર શું હોય, ઇક્વલ હોય. 4 એંગલ શું હોય, 90, 90, 90 અને 90. ફર્સ્ટ પ્રોપર્ટી 4 સાઈડના મેજર સરખા. સેકન્ડ પ્રોપર્ટી 4 એંગલ 90ના. થર્ડ પ્રોપર્ટી કે ડાયાગોનલના મેજર શું થાય, ઇક્વલ. અને નામ આપી દઈએ આપણે PQRS. તો જેટલું માપ PR નું થાય એટલું જ માપ કોનું થાય, QS નું. અને લાસ્ટ પ્રોપર્ટી કે ડાયાગોનલ એકબીજાને બાઇસેક્ટ કરે. માની લો કે એમમાં ઇન્ટરસેક્ટ કરતા હોય તો જેટલું માપ PM નું થાય એટલું જ માપ શું થશે, MR નું. અને જેટલું QM નું થશે એટલું જ માપ કોનું થશે, MS નું. એટલે ડાયાગોનલ એકબીજાને બાઇસેક્ટ કરતા હોય, પ્લસ ક્યાં બાઇસેક્ટ કરતા હોય, રાઇટ એંગલ. એટલે કે બનતા અહીંયા જે બને છે ટોટલ 4 એંગલ, આ 4 એંગલ કેટલાના હશે, 90, 90, 90 અને 90, જે અહીંયા અમે દર્શાવેલું છે. તો મિત્રો સ્ક્વેરની 4 પ્રોપર્ટી થઈ. પહેલી પ્રોપર્ટી 4 સાઈડના મેજર સરખા. બીજી પ્રોપર્ટી દરેક એંગલ 90નો. ત્રીજી પ્રોપર્ટી ડાયાગોનલ એકબીજાને બાઇસેક્ટ કરે પરંતુ ક્યાં કરે છે, રાઇટ એંગલ પાસે. અને ચોથી પ્રોપર્ટી કે ડાયાગોનલ્સ ઓફ સ્ક્વેર આર ઇક્વલ. મીન્સ કે સ્ક્વેરના બંને ડાયાગોનલના મેજર શું હોય, ઇક્વલ હોય. તો આ વાત થઈ પ્રોપર્ટીઝ ઓફ સ્ક્વેરની. ત્યારબાદ આપણે ચર્ચા કરશું પ્રોપર્ટીઝ ઓફ રેક્ટેંગલની, કે ઓપોઝિટ સાઈડ શું હોય, ઇક્વલ હોય. તો આ તમને સમજાય કે રેક્ટેંગલની અંદર એક રેક્ટેંગલ હોય તો એની અંદર ઓપોઝિટ સાઈડ કેવી હોય, ઇક્વલ હોય. પછી ઈચ એંગલ ઇઝ ઓફ 90 ડિગ્રી. તો રેક્ટેંગલની અંદર દરેક એંગલ કેટલાનો હોય, 90. તો 4 એંગલ 90ના હોય, ઓપોઝિટ સાઈડ ઇક્વલ હોય. ત્યારબાદ આગળ ચર્ચા કરી દઈએ
કે ડાયગોનલ્સ ઓફ રેક્ટેંગલ આર કોંગ્રુઅન્ટ મીન્સ ઇક્વલ. કોંગ્રુઅન્ટનો મિનિંગ શું થાય? ઇક્વલ થાય. તો રેક્ટેંગલના ડાયગોનલ શું હોય? ઇક્વલ હોય. માની લો કે આને નામ આપી દઈએ આપણે PQRWU. તો આ પેલો ડાયગોનલ થશે PW, બીજો ડાયગોનલ કયો થશે? QU. રેક્ટેંગલના ડાયગોનલના મેજર ઇક્વલ હોય, મતલબ કે જેટલું માપ PWનું થશે એટલું જ માપ કોનું થશે? QUનું થશે. ત્યારબાદ ડાયગોનલ્સ ઓફ એ રેક્ટેંગલ બાયસેક્ટ ઈચ અધર. મિત્રો સ્ક્વેરના ડાયગોનલ બાયસેક્ટ કરતા હતા, પરંતુ ક્યાં કરતા હતા? રાઇટ એંગલ પાસે. રેક્ટેંગલના ડાયગોનલ પણ બાયસેક્ટ કરે છે, પરંતુ કયા એંગલ પાસે બાયસેક્ટ કરે છે એની ચર્ચા આપણે આમાં કરવામાં આવેલી છે નહીં. એટલે કે સ્ક્વેરના ડાયગોનલ બાયસેક્ટ કરે, પરંતુ ક્યાં કરે? રાઇટ એંગલે. જ્યારે રેક્ટેંગલના ડાયગોનલ બાયસેક્ટ જ કરે છે, કયા એંગલ પાસે કરે છે એની કંઈ ચર્ચા કરવામાં આવતી નથી. તો આ તમને સમજાવી દો. માની લો કે આ ટીમાં એકબીજાને ઇન્ટરસેક્ટ કરતા હોય ડાયાગોનલ, તો આ રેક્ટેંગલ છે, રેક્ટેંગલના બે ડાયાગોનલ PW અને QU છે. રેક્ટેંગલના ડાયાગોનલ એકબીજાને બાયસેક્ટ કરે, એનો મતલબ શું થાય? જેટલું માપ PTનું થાય એટલું જ માપ કોનું થાય? TWનું. જેટલું માપ QTનું થાય એટલું જ માપ કોનું થાય? TUનું. તો આ તમને સમજાય. છેલ્લી વાર રિપીટ કરી દઈએ આપણે કે રેક્ટેંગલની અંદર શું હોય? ઓપોઝિટ સાઇડ ઇક્વલ હોય, દરેક એંગલ 90 નો હોય, ડાયાગોનલ્સ ઓફ રેક્ટેંગલ આર કોંગ્રુઅન્ટ મીન્સ ઇક્વલ, એન્ડ ડાયગોનલ ઓફ રેક્ટેંગલ બાયસેક્ટ ઈચ અધર. ત્યારબાદ આવે છે પ્રોપર્ટીઝ ઓફ રોમ્બસ. ઓલ સાઇડ્સ આર કોંગ્રુઅન્ટ મીન્સ કે રોમ્બસની દરેક સાઇડના મેજર છે એ ઇક્વલ હોય, બરાબર. ઓપોઝિટ એંગલ્સ આર કોંગ્રુઅન્ટ. રોમ્બસની અંદર ઓપોઝિટ એંગલ્સ કેવો હોય? કોંગ્રુઅન્ટ મીન્સ ઇક્વલ હોય. ધ ડાયગોનલ્સ ઓફ એ રોમ્બસ બાયસેક્ટ ઈચ અધર એટ રાઇટ એંગલ. આ તમને સમજાય. આગળ આપણે આવી ગઈ આ પ્રોપર્ટી કે રાઇટ એંગલ પાસે એકબીજાને બાયસેક્ટ કરતા હોય એનો મિનિંગ શું થાય તમને સમજાય. એડજસન્ટ સાઇડ્સ આર સપ્લિમેન્ટરી, મતલબ કે એડજસન્ટ સાઇડ નહીં, મારાથી વાંચવામાં થોડી ભૂલ થઈ ગઈ. એડજસન્ટ એંગલ્સ આર સપ્લિમેન્ટરી. તો 1 by 1